જે આપણે 12મું ચેપ્ટર છે ને? જય માતાજી. જી ઓકે. તો બધાનું સ્વાગત કરું છું. મંગલતાને વધાવીને સ્ટાર્ટ કરીએ. વંદેહમ શ્રી ગુરુ શિવોત્પતકમલમ શ્રી ગુરુ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદા સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. તો આજે 12મો અધ્યાય ભક્તિ યોગ. ખૂબ સરસ. ભગવાનના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ વધીએ. તો આજે આપણો બીજો પડાવ પૂરો થશે આવતીકાલે ભક્તિ યોગનો. 7 થી 12 અધ્યાય ભક્તિ યોગ, 1 થી 6 અધ્યાય કર્મયોગ અને પછી 13 થી 18 અધ્યાય જ્ઞાન યોગ. તો ખૂબ સરસ આજનો પણ અધ્યાય છે. બહુ સરસ અધ્યાય ભક્તિ યોગ ભગવાને સમજાવ્યો છે અને ઓપ્શન પણ ઘણા બધા આજના અધ્યાયમાં આપશે આપણને ભગવાન. આપણે થોડુંક રીકેપ કરી લઈએ બધા અધ્યાયોનું. પાછું આપણે આગળ જેમ જેમ કરતા જઈએ એમ ભૂલતા જઈએ તો એ પણ ન ચાલે. તો અર્જુનના ન લડવાના કારણો કયા કયા હતા? હરે કૃષ્ણ. કૌટુંબિક પરંપરા. યસ. પછી મોહ હતો. હા બરાબર છે. કુટુંબ પ્રત્યેનો મોહ. યસ, કુટુંબ પ્રત્યેનો મોહ. પછી 5 કારણો હતા. કરુણા. યસ, કરુણા. બરાબર છે. કરુણા. પછી પાપ. યસ. બીજા? અનિશ્ચિતતા. કુટુંબ પ્રત્યેનો મોહ. બસ હા યસ બરાબર છે. કૌટુંબિક પરંપરા. યસ. અને હજી એક પહેલું કારણ રહી ગયું. પહેલું કારણ કયું હતું? કે જે ભગવાને માન્ય નથી રાખ્યું. કરુણા. અનિશ્ચિતતા નહીં માતાજી. યસ, કરુણા હતી. પહેલું જ કારણ કરુણાનું આપ્યું. બરાબર ને? હા, કરુણાને ભગવાને માન્ય નથી રાખી. ક્યારેક હિંસા પણ જરૂરી હોય ડિફેન્સ માટે. શાસ્ત્રમાં લખેલું છે આપણા કે આપણા ઉપર ચોર હુમલો કરે, આપણા ઘરે કઈ ચોર આવ્યા તો આપણે ડિફેન્સ કરીએ કે નહીં? આપણા ઉપર કોઈ હુમલો કરે તો આપણે ડિફેન્સ કરવો પડે. તો એના માટે માન્યતા. એટલે ભગવાને અહીંયા પણ કરુણાને માન્ય નથી રાખી. હા, આમાં ભગવાને દૈવી ગુણોમાં આપણે જોઈ ગયા 16મા અધ્યાયમાં લેવલ 1માં પણ કે કરુણા જે છે ભક્તમાં કરુણા હોવી જોઈએ, પરંતુ ભગવાને અહીંયા કરુણાને માન્ય નથી રાખી. એ પછી બીજા અધ્યાયમાં જોયા હતા ભગવાનના અનુભૂતિના તબક્કા જોયા હતા. કયા કયા હતા? 3 તબક્કાઓ હતા. આત્મ સાક્ષાત્કારના તબક્કા. આપણે શરીર નથી, આત્મા છે. હા, એ બરાબર. એ તો આપણે એક લેસન થયું બીજા અધ્યાયનું. પણ અનુભૂતિના તબક્કા કયા કયા હતા? 3 તબક્કાઓ હતા. આપણે ભગવાનને 2 રીતે ઓળખ્યા હતા. બ્રહ્મા, પરમાત્મા અને ભગવાન. યસ, ખૂબ સરસ માતાજી. ઈના માતાજી, ખૂબ સરસ. તો બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન અનુભૂતિના તબક્કા 3. સત, ચિત્ત અને આનંદ. એ પછી આપણે ભગવાનના ઐશ્વર્ય જોયા હતા. તો ઐશ્વર્ય કેટલા છે ભગવાનમાં? 6. હા, કયા કયા? શક્તિ, સમૃદ્ધિ, સુંદરતા. યસ. જ્ઞાન અને ત્યાગ. યસ, બરાબર છે. ખૂબ સરસ. અને આ પરમેશ્વરના ઐશ્વર્યની વ્યાખ્યા કોને કરેલી છે? ભગવાનની આ વ્યાખ્યા કે 6 ઐશ્વર્ય જેનામાં હોય એને ભગવાન કહેવાય. તો આ કોને કહ્યું છે? ચાલો જલ્દી નહીં તો પછી અધ્યાય આપણો પૂરો નહીં થાય. ચાલો બધું ભૂલતા નહીં જવાનું. જો આવી એ જીવનમાં અને છે ને અચાનક પરીક્ષા આવી જાય આપણી, હે ને, તો આગળનું ભૂલવાનું નહીં પછી. તો વેદવ્યાસજી છે એમના પિતાએ આપેલી છે. કોણ છે? પરાશર મુનિ. યસ, પરાશર મુનિ. પરાશર મુનિએ આપી. બરાબર છે.
તો પરાશર મુનિ વેદવ્યાસજીના પિતા હતા અને વેદવ્યાસજીના ગુરુ કોણ હતા? નારદજી. યસ, નારદજી. બરાબર છે. આપણે ભાગવતમમાં પણ સાંભળીએ છીએ અત્યારે નારદજી ને વ્યાસજીનો ચાલી રહ્યો છે સંવાદ ભાગવતમના ક્લાસમાં. તમે બધા ભાગવતમના ક્લાસ પણ ભરો છો, બરાબર? તો વેદવ્યાસજી જે છે એ નારદજીના ગુરુ, નારદજી એમના ગુરુ છે વેદવ્યાસજીના, અને પરાશર મુનિ જે છે એમના પિતા છે. અને આ વિષ્ણુ પુરાણમાં આ ભગવાનની વ્યાખ્યા જે છે એમને કરેલી છે. હરે કૃષ્ણ. યસ. તો પછી બીજા અધ્યાયનો શરણાગતિ શ્લોક કયો છે? ચાલો બોલો. બીજા અધ્યાયનો 7મો શ્લોક, શરણાગતિ શ્લોક. કાર્પણ્ય દોષ પિતઃ. હા, બરાબર છે. તો દોષોપહત સ્વભાવ પૃચ્છામિ પૃચ્છામિ સમોઢચેતાઃ યચ્છ્રેયસાન્નિશ્ચિतं બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાદિમાં ત્વાં પ્રપન્નમ. શરણાગતિ. તો ભગવાનની જેટલી આપણે શરણાગતિ લઈએ છીએ એટલા આપણે ભગવાનની ભક્તિમાં વધારે દ્રઢ થઈએ. આપણને જીવનમાં ક્યારેક એવા પ્રશ્નો આવે આપણા ઉપર, ત્યારે આપણે ભગવાનને આ શ્લોક યાદ કરવાનો. રાત્રે સૂતી વખતે પણ યાદ કરીને, એવા કોઈ આપણી જીવનમાં મુશ્કેલી આવી જાય તો આ શ્લોક યાદ કરી અને આપણે સૂઈ જવાનું. ભગવાનને સવારે ઉઠીને પણ આ શ્લોક સંભળાવી અને કહેવાનું કે ભગવાન, હું તમારી શરણમાં છું. અને શું ખબર, આપણને રાત્રે આ ભગવાનને આપણે પ્રાર્થના કરેલી હોય, કોઈ એવો વિચાર આવી જાય, આપણી મુશ્કેલી ટળી જાય, તો આ જરૂરી છે. ભગવાનની શરણાગતિ આ કરી શકીએ. શ્લોક બહુ ઇમ્પોર્ટન્ટ છે આ શ્લોક, શરણાગતિ શ્લોક. એ પછી આપણે બીજા અધ્યાયમાંથી ખૂબ સરસ મહત્વનો પોઈન્ટ આપણે જોયો કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. એ તો આપણે લાઈફ ટાઈમ યાદ રાખવાનું છે. જો આ નહીં યાદ રાખીએ તો પછી આપણે ઓનલી ને ઓનલી શરીર માટે જ કાર્ય કરીશું, હંમેશા ઇન્દ્રિય તૃપ્તિના જ કાર્યોમાં ફસાયેલા રહીશું. તો ત્રીજા અધ્યાયમાં આપણે કર્મના પ્રકાર જોયા હતા. કયા કયા હતા? ચાલો જલ્દી જલ્દી, 15 મિનિટ. સકામ કર્મ, નિષ્કામ કર્મ, અકામ કર્મ. હા, અને કર્મ. વિકર્મ અને નિષ્કામ કર્મ. વિકર્મ Yes. કર્મ નિષ્કામ કર્મ. યસ, બરાબર છે. કર્મ, વિકર્મ, અકર્મ, નિષ્કામ કર્મ, અને સકામ કર્મ. યસ, સકામ કર્મ. બરાબર છે. સકામ કર્મ, આપણે બધા સકામ કર્મીઓ છીએ. આપણે બધા કંઈક ઈચ્છા અને આપણી સ્વાર્થ માટે પણ ઘણીવાર આપણે ભક્તિ પણ કરતા હોય છે. પણ આપણે કેવી ભક્તિ કરવાની છે? હરે કૃષ્ણ. કેવી ભક્તિ કરવાની છે આપણે? નિષ્કામ ભક્તિ. યસ, નિષ્કામ ભક્તિ કરવાની છે. ઓકે, ખૂબ સરસ. યોગ એટલે શું? ચાલો, યોગ યુક્ત થવું, ભગવાન સાથે ભગવાન સાથેનું જોડાણ. યસ, ભગવાન સાથેનું ભગવાનની જોડાણ. સાથે જોડાણ. યસ, બરાબર છે. જોડાણ. યસ. તો આપણા માટે ધ્યાન યોગ સુટેબલ છે કે નથી? અષ્ટાંગ યોગ સુટેબલ છે આપણા માટે? પ્રયત્ન કરાય. યસ, હા, પ્રયત્ન એ થાય. અત્યારે હા, અત્યારે આપણને એવી સગવડો નથી કે સેલ્યુટેડ પ્લેસમાં જવું પડે, યસ, ઘર બહાર છોડવા, એ બધું શક્ય નથી અત્યારે. બરાબર છે. સુટેબલ નથી. હા, અત્યારની સિચ્યુએશન. ઓકે, ચલો. ભગવાનની ભૌતિક શક્તિઓ કઈ કઈ છે? ચલો જલ્દી જલ્દી. ભૌતિક શક્તિઓ કઈ છે? જલ, વાયુ, હું વારે વારે. હા, આકાશ. બરાબર. હા, અને જલ, વાયુ, અગ્નિ, આકાશ, પૃથ્વી. હા. પછી 8 શક્તિઓ કઈ હતી ભગવાને કે મારી ભૌતિક શક્તિઓ છે? કઈ કઈ? બોલો બોલો જલ્દી જલ્દી. અહંકાર, ચિત્ત, અહંકાર, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર. હા, યસ, ખૂબ સરસ માતાજી. ભૌતિક શક્તિઓ પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર 7મા ચેપ્ટરમાં. હા, તો આ ભગવાનની ભૌતિક શક્તિ છે. ચલો, આપણે કઈ શક્તિ છે ભગવાનની? 2 શક્તિઓ છે. આપણે 2 શક્તિઓને સમજાતા, પરાશક્તિ ને અપરાશક્તિ. આપણે જીવાત્માઓ કઈ શક્તિઓ છીએ? પરાશક્તિ, પરાશક્તિ. હા, અને પરાશક્તિ કેવી શક્તિ છે? નિમ્ન કક્ષાની કે ઉપરની કક્ષાની? ઉચ્ચ કક્ષા. હા, યસ, ઉપરની કક્ષાની. આપણે જીવાત્માઓ છે, ચડિયાતી શક્તિ ભગવાને કહી. આપણને બધાને પહેલી બેન્ચ ઉપર બેસાડ્યા છે ભગવાને. હા, તો આપણે તો બધા પહેલી બેન્ચ ઉપર બેસાડ્યા છે મનુષ્ય જીવન આપીને આપણને.
હા, ઓકે, ખૂબ સરસ. તો ભગવાને 8મા ચેપ્ટરમાં મૃત્યુને સુધારવાના ચેપ્ટરમાં આર્ટ ઓફ ડાઇંગ ના ચેપ્ટરમાં ભગવાને ખૂબ સરસ 2 મહત્વના પોઈન્ટ કીધા હતા કે આપણે મૃત્યુને સુધારવું હોય તો આપણે અંતકાલે શું કરવાનું? કૃષ્ણ સ્મરણ કરવાનું. યસ, ઈશ્વરનું સ્મરણ કૃષ્ણ. કરવાનું. હા, અને પછી આપણે ભરત રાજાની કથા ઉપરથી આપણે શું બોધપાઠ લીધેલો હતો? બીજો પોઈન્ટ પણ આપણે બે પોઈન્ટ મહત્વના કીધા હતા 8મા ચેપ્ટરમાં. હા, એક તો પહેલું માતાજી બોલ્યા, બીજો શું હતો? જે ભરત રાજાની કથા ઉપરથી આપણે ભગવાને કહેલું કે આપણે જે ભાવનું અંતકાલે સ્મરણ કરીએ છીએ એવા ભાવને આપણે પામીએ છીએ. અને યસ, અને ભગવાનને જો યાદ કરીએ છીએ તો આપણે ભગવાન જેવી દિવ્ય પ્રકૃતિને પામીએ છીએ. બરાબર છે? આ મહત્વના 8મા ચેપ્ટરના પોઈન્ટ હતા. ઓકે, અનસૂય વે એટલે શું? ઈર્ષા ના કરવી. યસ, ખૂબ સરસ માતાજી. યસ, ઈર્ષા ન કરવી. ઓકે, અર્જુનજીને કેટલા સર્ટિફિકેટ આપ્યા ભગવાને? ઈર્ષા નથી એમને. બરાબર છે, એક પહેલું સર્ટિફિકેટ. હા, પછી બીજા બીજું સવ્યસાચી. સવ્યસાચી. પછી નિષ્પાપ. ગુડાકેશ. હા, ગુડાકેશ પણ. એ તો નામ તરીકે સંબોધન કરે છે ગુડાકેશ એ તો, પણ નિષ્પાપ. માતાજી નિષ્પાપ. યસ, નિષ્પાપ. બરાબર છે. ઓકે, ખૂબ સરસ. અને પછી પહેલું સર્ટિફિકેટ આપ્યું હતું એ તો ભૂલી ગયા બધા કે અર્જુન કોણ છે એટલે જ્ઞાન આપી રહ્યા છે ભગવાન. પરમ મિત્ર છે યસ, મિત્ર. અને પરમ ભક્ત છે પરમ ભક્ત અને મિત્ર. અને મારો પ્રિય ભક્ત છે એમ કીધું. યસ, મારો પ્રિય ભક્ત. ઓકે, ખૂબ સરસ. અને હજી પણ 16મા અધ્યાયમાં પણ એક વન્સ મોર કર્યું હતું ભગવાને. એકવાર વધારે સર્ટિફિકેટ આપ્યું હતું. કયું હતું? 16મા અધ્યાયનું નામ શું છે? દૈવી ગુણો અને આસુરી ગુણો. તો એમાં પણ ભગવાને કહ્યું કે તું દિવ્ય ગુણો સાથે, દૈવી ગુણો સાથે તું જન્મ્યો છે. યસ, એટલે તો આ પણ એક સર્ટિફિકેટ હતું અર્જુનજી માટે. કેટલા બધા સર્ટિફિકેટો આપ્યા હે. કૌંતેય કે ત્યારે કોને યાદ કરવાના? કુંતી માતાને. કુંતી માતાને. કેમ યાદ કરવાના? કુંતી માતા બહુ મોટા ભક્ત હતા કૃષ્ણના. યસ, ખૂબ સરસ. કોઈ થાય ચાલો. એમ. કોઈ થાય એટલે નહીં યાદ કરવાનું. યસ, ખૂબ સરસ. ઓકે, અર્જુનજીને વિશ્વરૂપ બતાવ્યું ભગવાને. 3 સ્વરૂપ બતાવ્યા ભગવાને. ચલો, કયા કયા હતા વિશ્વરૂપમાં? એક તો વિશ્વરૂપ, પછી બીજા 2 સ્વરૂપ પણ બતાવેલા. કયા? યસ, ચતુર્ભુજ. અને પછી દ્વિભુજ. દ્વિભુજ. યસ, ખૂબ સરસ. તો ભગવાનનું મૂળભૂત રૂપ કયું છે? મોરલી મનોહર. યસ, મુરલી મનોહર. હા, અને દ્વિભુજ સ્વરૂપ, જે મુરલી મનોહર દ્વિભુજ સ્વરૂપ જે છે એ ભગવાનનું મૂળભૂત રૂપ છે, વ્યક્તિ રૂપ છે. બરાબર છે? ખૂબ સરસ. તમે બધા ખૂબ સરસ ધ્યાનથી સાંભળો છો. અને આજે એક્સરસાઇઝ આપણે કરી, તો આવી રીતે ક્યારેક એક્સરસાઇઝ કરતા રહીશું. બરાબર ને? તો ભગવાને 11માં હવે બધા મ્યુટ કરી નાખજો. તો 11મા અધ્યાયમાં ભગવાને 54મા અધ્યાયમાં ભગવાને કીધું, હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યને પામી શકીશ. ભગવાને 11મા અધ્યાયના જે છેલ્લા 2 શ્લોક હતા 11.54 અને 55, તો બીજા 55માં પણ ભગવાને કીધું કે હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પારાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે અને જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. તો હવે ભગવાન 12મા અધ્યાયમાં આ ભક્તિ કેવી રીતે કરવી, ભગવાને આ 11મા અધ્યાયમાં કહ્યું કે ભાઈ મારી ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. તો હવે અર્જુનજી જે છે એ આ અનન્ય ભક્તિ ભગવાન કહેશે કે ભક્તિ કેવી રીતે કરવી. અને આજના અધ્યાયમાં ખૂબ સરસ ભગવાન જે છે એ આપણને ઓપ્શન પણ આપે છે કે કેટલા બધા ઓપ્શન આપશે આજે કે આ ન કરી શકે તો આ કર, આ ન કરી શકે તો આ કર. કેટલું બધું
ખૂબ સરસ રીતે સમજાવે છે. તો આ કોણ છે વચ્ચે જે છે એ કોણ છે? તમને ચિત્રમાં દેખાઈ રહ્યા છે વચ્ચે કોણ છે? ચૈતન્ય પ્રભુ. યસ, ચૈતન્ય પ્રભુ. પછી આ બ્લુ કલરના વસ્ત્રોમાં છે એ કોણ છે? નિત્યાનંદ પ્રભુ, જે બલરામજીનો અવતાર છે. આ જે હું મારો કર્સર ફરી રહ્યો છે એ નિત્યાનંદ પ્રભુ છે, એ બલરામજીનો અવતાર છે. અને આ જે છે એ અદ્વૈત પ્રભુ છે, જે સદાશિવ અને વિષ્ણુ, આપણે શિવજી અને વિષ્ણુનો અવતાર છે. સદાશિવ, અદ્વૈત પ્રભુ. એ પછી આ બાજુ જે છે એ ગદાધર સ્વામી, એટલે કે રાધાજીનો વિસ્તાર છે. અને આ શ્રીવાસાદી એટલે કે નારદજીનો વિસ્તાર છે. તો ભગવાન પણ હંમેશા જ્યારે ધરાતલ ઉપર આવે છે ને ત્યારે એમના પાર્ષદો સાથે આવે છે. આપણે જેમ કેવા કે વડાપ્રધાન આવે કોઈ શહેરની મુલાકાત લેવાના હોય તો કેવું વડાપ્રધાન આવે ને એમનો રસાલો સાથે આવે ને, એમના બધા આસિસ્ટન્ટ હોય, પછી સેક્રેટરીઝ હોય ને બધા હેલ્પિંગ હેન્ડ બધા હોય, તો એ લોકો પણ બધા આખા રસાલો સાથે આવે. તો એવી રીતે ભગવાન પણ જ્યારે આવે છે ત્યારે આ બધા એમના પાર્ષદો સાથે આવે છે. તો આ રીતે આ ભગવાન જે છે એમના બધા પાર્ષદો છે. બલરામજી તો એમની પોતાનો વિસ્તાર છે ભગવાનનો. તો ભગવાનના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ વધીએ. તો અધ્યાય 12 જે છે, આપણે અધ્યાય 11 નો આપણે સારાંશ જોયો કે ભાઈ 54 ને 55 માં ભગવાને કહ્યું કે ભક્તિ દ્વારા જ મને મૂળભૂત રૂપમાં જાણી પણ શકાય છે. તો એટલા માટે હવે અર્જુનજી જે છે એ પ્રશ્ન પૂછે છે, પાછો એમને પ્રશ્ન થયો. તો આપણા 12મા અધ્યાયના 3 વિભાગ છે. આજે આપણે કદાચ 2 વિભાગ પૂરા કરવાની કોશિશ કરીશું. તો પહેલો શ્લોક છે, ભગવાને અર્જુને પૂછ્યું, જેઓ આપની ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી કોને વધારે પૂર્ણ સિદ્ધ માનવા? એવમ સતત યુક્તા, એ સતત યુક્ત રહે છે. ભક્તાસ્ત્વામ પરિપાસતે, તમારી ભક્તિમાં જે સતત યુક્ત રહે છે. અને એક બીજું જે છે કે વ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે. એટલે હવે પહેલા આપણે એ જોઈએ કે વ્યક્ત રૂપ અને અવ્યક્ત રૂપ એટલે શું. તો વ્યક્ત રૂપ એટલે કે ભગવાનનું જે મૂળભૂત રૂપ આપણે જે આ જાણ્યું, ભગવાને કહ્યું કે મૂળભૂત રૂપમાં મને જે જાણી શકાય છે, એટલે કે જે અર્જુનજીની સામે ભગવાન ઊભા છે અને ભગવાને અર્જુનજીને જ્ઞાન આપી રહ્યા છે, એ એમનું વ્યક્ત રૂપ થયું કહેવાય. સાકાર રૂપ, સાકાર રૂપ એટલે કે જેનો આકાર છે એને સાકાર રૂપ કહેવાય. તો આ ભગવાનની જે સામે ઊભા છે, જે ભગવાન વ્યક્તિ રૂપે હાજર છે, અને ભગવાને હંમેશા આપણને પણ ભગવાન જેવા બનાવ્યા છે. તો આપણે ભગવાન આટલું બધું જ્ઞાન આપે છે અર્જુનજીને, અને આ રીતે જ્ઞાન આપી રથમાં એકબીજાની સામે ઊભા છે. એટલે એ જે રૂપ જે છે એ વ્યક્તિ રૂપ, વ્યક્ત રૂપ થયું કહેવાય. અને અવ્યક્ત રૂપ એટલે કે આપણે જે બ્રહ્મ જ્યોતિ જે છે, અને જે બ્રહ્મની ઉપાસના પણ કરે છે, જે ધ્યાન યોગમાં જે હાયર લેવલના યોગીઓ છે, એ બધી જે પ્રકાશની ઉર્જાની જે ધ્યાન યોગ કરે છે એને બ્રહ્મની ઉપાસના કહેવાય. એટલે કે એ અવ્યક્ત રૂપ થયું કહેવાય ભગવાનનું. તો અર્જુનજી જે છે એમને વિશ્વરૂપમાં આ બધો પ્રકાશ પુંજ પણ જોયો ભગવાનની અંદર, અને ભગવાનને તો પોતે તો સામે પાછા રથમાં ઉભેલા જ છે. એટલે હવે જે આ અર્જુનજી જે છે એમની સ્થિતિ એટલે કે પોતે ભગવાનને સગુણ સાકાર રૂપમાં જોઈ રહ્યા છે, અને એમના મિત્ર છે ને એમના ભક્ત છે. એટલે હવે અર્જુનજી એમની સ્થિતિને, જેને કહેવાય ને કે એકદમ ક્લિયર કરવા માંગી લે છે કે તમે આ ભગવાન કહી રહ્યા છે કે ભાઈ મૂળભૂત રૂપમાં મને જાણી શકાય છે, તો પછી ત્યારે પણ બ્રહ્મની ઉપાસના કરવા વાળા હશે. એટલા માટે અર્જુનજીએ આ પ્રશ્ન પૂછ્યો છે. અને બીજું એ કે આ જે 6થા અધ્યાયમાં 47મો જે શ્લોક હતો, એમાં ભગવાને કહ્યું હતું કે જે ધ્યાન યોગ કરે છે એ બ્રહ્મને ભલે, જે ધ્યાન યોગની જે ઉપાસના કરે છે એ પણ રસ્તો મને પામવાનો જ છે, મને મળવાનો જ છે, પણ એ જરા અઘરો છે રસ્તો. અને છેલ્લે એ ધ્યાન યોગ સમજાવી અને અષ્ટાંગ યોગ સમજાવીને ભગવાને એ પણ આપણને જણાવ્યું હતું કે જે યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે અને મારી જ પ્રેમમય સેવા કરે છે,
તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે ને તે બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો ભક્ત છે. એટલે કે ભક્તિ યોગી જે છે એ ભગવાને સર્વશ્રેષ્ઠ કર્યો. 6થા અધ્યાયમાં પણ ભગવાને આ સ્ટેટમેન્ટ આપણને પહેલા પણ આપી દીધેલું હતું. તો અર્જુનજી એ ક્લિયર કરવા માંગે છે કે આ બે પદ્ધતિઓમાંથી કઈ પદ્ધતિ વધારે પૂર્ણ કહેવાય. હવે અર્જુનજી જે છે આ એકદમ કહેવાય ને કે એમની સ્થિતિ, પોતાની સ્થિતિ પણ ક્લિયર કરવા માંગે છે ને આપણા માટે પણ બધું ક્લિયર કરવા માંગે છે. એટલે ભગવાન જે છે હવે જવાબ આપશે. તો જે લોકો ભક્તિ દ્વારા પરમેશ્વરની પ્રત્યક્ષ સેવા કરે છે એને એટલે એ લોકોને સગુણવાદી કહેવાય. આપણે બધા આપણા ગુજરાતીઓના ઘરમાં પણ લગભગ બધાના ઘરે લાલનની પૂજા થતી હોય છે. તો આપણે બધા સગુણવાદી ભક્તો કહેવાઈએ. અને જે આ બ્રહ્મની ઉપાસના કરે છે, જે પ્રકાશ ઉર્જાની ઉપાસના કરે છે, એ લોકો નિર્વિશેષવાદી કહેવાય. તો આ જે છે એ ફરક છે, એટલે કે વ્યક્ત રૂપ અને અવ્યક્ત રૂપ. તો ભગવાન જે છે હવે બીજા શ્લોકમાં જવાબ આપશે. તો ભગવાન કે છે બીજા શ્લોકમાં કે જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. ભગવાને એકદમ જેને કહેવાય ને કે સ્ટ્રેટ ફોરવર્ડ કહી દીધું કે જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહ્યો છે તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. કોઈ કિંતુ પરંતુ નહીં. હા, એકદમ ભગવાને જે આ ભગવદ ગીતામાં જે પણ કહ્યું છે ને એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ, આપણને કોઈ કિંતુ પરંતુમાં રાખ્યા જ નથી ને કોઈ પઝલમાં રાખ્યા નથી. કેવું એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ ભગવાને કહી દીધું આપણને કે મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે એ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. આપણે ખાલી પ્રકાશ હોય ને ખાલી બ્રહ્મ હોય, પ્રકાશને આપણે ભોગ ધરાવી શકીએ, પ્રકાશને આપણે શૃંગાર કરી શકીએ, પ્રકાશને આપણે કોઈ વસ્તુમાં આપણે જેને કહેવાય ને કે આપણે ખાલી જે અગ્નિનો ગોળો જેવું હોય ને આમ મૂકીને આપણે પૂજા કરતા હોય તો આપણે કરી શકીએ. પણ આ ભગવાનની વિગ્રહ પૂજામાં આપણને કેટલો આનંદ આવે છે. તો એ આ સાકાર રૂપ થયું કહેવાય, વ્યક્ત રૂપ થયું કહેવાય. અને એ શાસ્ત્રોએ માન્યતા આપેલી છે વિગ્રહ પૂજા એટલે કે મૂર્તિ પૂજા. તો કેટલા જો આપણે બાજુમાં ચિત્ર પણ જોઈ રહ્યા છે, કેટલા સુંદર ચિત્ર છે અને ભગવાનને તૈયાર કરી રહ્યા છે ભક્ત. આપણા ઘરમાં પણ આપણા વિગ્રહ હોય ભગવાનનો અને એમને તૈયાર કરવાનો, શૃંગાર કરવાનો, બધું એમને સેવા કરવાનો કેટલો આપણને આનંદ આવે. કેમ કે ભગવાન દિવ્ય છે, ભગવાન આનંદમય છે, જ્ઞાનમય છે. એટલે હંમેશા આપણને ભગવાનના કર્મ કરવામાં આપણને હંમેશા આનંદ આવતો હોય છે. અને ભક્ત પણ એવા જ હોય અને ભક્ત જે છે એ જ્ઞાન મેળવી ચૂક્યા હોય અને જ્ઞાન એકદમ જેને કહેવાય ને કે પચાવી લીધું હોય એટલે એમને ખબર હોય કે આપણે ભગવાનની કૃષ્ણની પૂર્ણ પુરુષોત્તમની આપણે સેવા કરવાની છે. તો ખૂબ સુંદર મજાના ઇસ્કોનના જે પણ મંદિરોમાં જાઓ ને એટલા સુંદર આમ સરસ શૃંગાર હોય અને એટલું મન આમ આપણને આમ તરબતર થઈ જાય આપણું મન કે ત્યાં જ ઉભા રહીએ અને આપણે અહીંયાથી હટીએ જ નહીં. એટલું સુંદર આમ શૃંગાર હોય ને આપણને એટલું આનંદ આવે દર્શન કરવામાં પણ. તો ભક્તો હોય કીર્તન કરે, શ્રવણ કરે, કૃષ્ણ વિશે ગ્રંથ વાંચે, ભોગ તૈયાર કરવામાં, કૃષ્ણ માટે વસ્તુઓ બજારમાં ખરીદવા જવાનું કેટલો આનંદ. બધું મંદિરની સફાઈ કરવી, મંદિરમાં ભક્તો માટે સેવા કરીએ. ભક્તોની સેવા તો કરવી જ જોઈએ ને ભગવાનની તો કરવી જ જોઈએ, પણ સાથે સાથે ભક્તોની પણ સેવા કરવી જોઈએ. ઘણા મંદિરોમાં આપણે જોતા હોઈએ છીએ કે બધી માતાજીઓ હોય ને એ બધા ફૂલની માળા કરવાની હેલ્પમાં અને બધામાં કેટલી સેવાઓ આપતા હોય છે. પછી જે પ્રભુજીઓ હોય એ બધા પણ મંદિરના મેનેજમેન્ટમાં હોય કે ઘણી બધી રીતે કરતા હોય છે સેવા. તો અનેક રીતે ભગવાનના વિગ્રહ માટે સેવા આપતા હોય છે બધા. તો આ રીતે ભગવાન કહે છે કે મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. તો આપણા ગુજરાતીઓના ઘરમાં લગભગ જેને કહેવાય ને કે લાલનની સેવા પૂજા થતી જ હોય છે. આપણા પુષ્ટિ માર્ગમાં
વલ્લભાચાર્યજી થઈ ગયા, એટલે કે મહાપ્રભુજી. વલ્લભાચાર્યજી એટલે મહાપ્રભુજી. તો એમને પણ ગૃહ સેવાનો જેને કહેવાય ને કે ખૂબ મહિમા ફેલાવ્યો. ગૃહ સેવા એટલે કે આપણે આ સાકાર રૂપની સેવા ઘરે ઘરે હોય તો આપણે સપોઝ મંદિર સુધી ન જઈ શકીએ તો આપણા ઘરમાં આપણે ભગવાનની આ લાલનની કે બધાની સેવા પૂજા કરીએ. પછી આપણે દ્વારકાધીશ હોય, કોઈના ઘરે લાલન હોય છે, કોઈના ઘરે અલગ અલગ, બધાના ઘરે અલગ અલગ શ્રદ્ધા પ્રમાણે હોય, બધાની અલગ અલગ વિગ્રહ પૂજા હોય, તો આપણને એ કરવામાં કેટલો આનંદ હોય છે. તો આ વલ્લભાચાર્યજીએ ગૃહ સેવાનો મહિમા આપ્યો છે આપણને. તો એ ભગવાનની સાકાર રૂપની પૂજા થઈ કહેવાય, સેવા થઈ કહેવાય. તો આપણને ઘણો આનંદ આવે ભગવાનની સેવા કરવામાં. પરંતુ ચૈતન્ય મહાપ્રભુ આવ્યા અને ચૈતન્ય મહાપ્રભુ તો ત્રિકાળ જ્ઞાની હતા. તો ભગવાન પોતે ચૈતન્ય મહાપ્રભુના અવતારમાં આવ્યા અને આ એમને પોતાને કદાચ કે ભગવાન તો ત્રિકાળ જ્ઞાની હોય, એમને જ્ઞાન હોય કે ભાઈ કળિયુગમાં કદાચ લોકો આવા સાકાર રૂપની પૂજા પણ નહીં કરી શકે. અત્યારે આપણે જોઈએ છે ઘણાના ઘરોમાં ખાલી એમને દીવો થઈ જતો હોય છે. એ પછી આપણે જોઈએ કે હવે 2 જણાને ઘરમાંથી કમાવા માટે નીકળવું પડતું હોય છે તો ઘણીવાર દીવો કરી નાખે ખાલી, કે અથવા તો પછી અત્યારે યંગસ્ટર પણ જેને કહેવાય ને કે બહુ ઓછું આ બધામાં માને છે. ને આ જે આપણો અત્યારનો જે જનરેશન બધું નવું આવી રહ્યું છે તો એ ઘણીવાર નથી આ સાકાર રૂપની પૂજામાં ને એમાં બધામાં એમને ટાઈમ જ નથી હોતો, કેમ કે ભણવાનું એટલું હોય ને કેટલું કરવાનું હોય છે. એટલે આ કરતા નથી. અત્યારે યંગસ્ટરમાં ઘણું ઓછું જોવા મળે છે પૂજા અર્ચના ને સેવા ને બધું. એટલે ઘણાના ઘરોમાં સિનિયરો હોય કે ભાઈ સિનિયર સિટીઝન્સ હોય કે સિનિયરો જે બધા હોય એ સેવા પૂજા કરતા હોય. આપણે અત્યારે પણ એ જોઈ રહ્યા છીએ. એટલે કળિયુગમાં ચૈતન્ય મહાપ્રભુ આવ્યા અને એમને જપ યજ્ઞનો મહિમા આપીને ગયા. તો આપણને ભગવાનને ખબર હશે કે કળિયુગમાં મારા બાળકો આટલું પણ હું હાર્ડવર્ક હોમવર્ક આપીશ ને આટલું હાર્ડ કામ આપીશ તો નહીં કરી શકે લેસન. તો ભગવાને આપણને ખાલી સમય આપવાનો છે, બેસીને જપમાળા યજ્ઞ કરવાનો છે, જપ યજ્ઞ કરવાનો છે. તો આપણે જરૂરથી એ કરવો જોઈએ. ભગવાન હવે 3-4 શ્લોકમાં કહે છે, જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, જે ઇન્દ્રિયોના અનુભૂતિના પરે છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે. તો ભગવાન હવે શું સમજાવી રહ્યા છે? પહેલા સાકાર રૂપની જે પૂજા કરે છે એના માટે સમજાવ્યું, અને હવે ભગવાને જે આ બ્રહ્મની ઉપાસના કરે છે એના માટે ભગવાન સમજાવી રહ્યા છે. બીજી બાજુ પણ હંમેશા ભગવાને 2 બાજુ સમજાવી છે, સિક્કાની 2 બાજુ સમજાવી છે. પહેલા સાકાર રૂપને વિશે કહી દીધું કે મારા મત પ્રમાણે સાકાર રૂપમાં જે મનને એકાગ્ર કરે છે એ પૂર્ણ સિદ્ધ છે. પરંતુ અહીંયા ભગવાને એ પણ સમજાવે છે કે આ જે ધ્યાન યોગ બ્રહ્મની ઉપાસના કરે છે એ રસ્તો, એ ડેસ્ટિનેશન પણ મને મળવા માટેનો જ છે. ડેસ્ટિનેશન 2 સેમ છે. તું મને પૂછીશ તો હું તને કહીશ કે ભાઈ અર્જુનને કહી રહ્યા છે ભગવાન કે તું ડેસ્ટિનેશન મારા એક જ છે, મને જ પામવા માટેના છે. પણ આ જે રસ્તો જે છે એ ભગવાન આગળ કહેશે કે ભાઈ અઘરો છે. તો ધ્યાન યોગ આપણે 6થા અધ્યાયમાં પણ જોઈ ગયા. અર્જુનજીએ કહ્યું કે તમે જે અષ્ટાંગ યોગ બતાવ્યો, ધ્યાન યોગ જે બતાવ્યો એ મને અવ્યવહારુ અને નિભાવી ન શકાય એવો લાગે છે. પરંતુ ભગવાને એના જવાબમાં એ પણ કહ્યું કે એ અભ્યાસ દ્વારા અને વૈરાગ્ય દ્વારા શક્ય બની શકે કરવો હોય તો. ઘણા અત્યારે પણ આપણા જોઈ રહ્યા છીએ, આપણે ઘણા એવા હાયર લેવલના ઉચ્ચ યોગીઓ સંન્યાસીઓ હોય એ આવી રીતે બ્રહ્મની ઉપાસના કરે છે. અનેક સંસ્થાઓમાં પણ ધ્યાન દ્વારા બધું જેને કહેવાય ને કે બ્રહ્મની આવી રીતે પ્રકાશની ઉર્જાની બધા કરતા હોય છે ઉપાસના. પરંતુ આપણે જોયું 6થા અધ્યાયમાં, આપણે લેવલ 2 ના 6થા અધ્યાયમાં આપણે જોઈ ગયા કે ભાઈ જે બ્રહ્મની ઉપાસના કરવા વાળા છે એ લોકોને રોજની રોજ એટલી પ્રેક્ટિસ કરવી પડે ધ્યાનની, અને અમુક ઘણા લાંબા ટાઈમ પછી એ જેને કહેવાય ને કે મન જે છે સમાધિમાં લાગે, અને કદાચ ન લાગ્યું તો પછી સંસારમાં પાછા પણ ફરે. અને એ પછી તો જેને કહેવાય કે બ્રહ્મની ઉપાસના કરીને પછી બ્રહ્મમાં વિલીન થઈ જાય. પણ એ પછી બ્રહ્મનો પડદો જે છે, બ્રહ્મ જ્યોતિ આપણે ગોલોક ચાટમાં જોયું
પણ ત્યાંથી ઉપર પણ જવાનું છે, ભગવાનના ધામમાં પણ પહોંચવાનું છે, તો ત્યાં સુધી પહોંચી શકતા નથી. એટલે જે ભગવાનના ધામમાં પહોંચી અને ભગવાનના ગોલોક ધામમાં પહોંચી અને પછી જે ભગવાન સાથે રહેવાનો મોકો, ભગવાનની સેવાનો મોકો એ ચૂકી જાય છે, જે બ્રહ્મની ઉપાસના કરે છે એ લોકો. તો આ ખૂબ જેને કહેવાય ને કે અઘરો રસ્તો છે. આપણે એક માળા કરવામાં પણ શરૂઆતમાં બેસીએ ને ત્યારે આપણે જોઈએ છીએ કે માળા હાથ ફેરવતું હોય, પણ મન જે છે એ આપણું ક્યાંય ને ક્યાંય વિચારોમાં ફરતું હોય છે. તો આપણે આ જે ધ્યાન યોગ કોઈ કહે કે ભાઈ એકાંતવાસમાં બેસી અને તમારે ધ્યાન કરવાનું છે, કોઈ રૂમના ખૂણામાં કે ઘરના એક ખૂણામાં બેસીને ધ્યાન યોગ કરવાનો છે, તો આપણે ન કરી શકીએ. કેટલા બધા વિચારો ક્યાંનું ક્યાં મન પહોંચી જતું હોય છે. આપણે કોરોનાના ટાઈમમાં પણ જોયું હતું કે એક રૂમમાં પુરાઈને બેસી રહેવાનું આવ્યું 15 દિવસ, તો જેને કહેવાય ને લોકોને ડિપ્રેશન આવી ગયા હતા કે કોઈ સાથે બોલવાનું નહીં, કોઈ સાથે ચાલવાનું નહીં. કેટલું બધા રડે, લિટરલી રડે, ડિપ્રેશનમાં આવી ગયા હતા લોકો. તો આપણે આવો ધ્યાન યોગ જે છે, ભગવાન કહે છે કે મારી પાસે આવવાનો રસ્તો છે, પણ ભગવાન આગળ કહેશે કે 5મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય ક્લેશો અધિકતર રસ્તે શામ, ભગવાન કહે છે આ રસ્તે આવવામાં કલેશ છે. જે મનુષ્યના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે, તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રોમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. ભગવાને અહીંયા કહી દીધું કે આ રસ્તે તું આવીશ તો ઉબડ ખાબડ છે, બહુ ખાડા છે, તારા ફૂરચા ઉડી જશે. ભગવાન કહે છે દેહધારીઓ એટલે કે આપણે શરીરધારીઓ જે છે, જેને શરીર મળે છે એ દેહધારીઓ કહેવાય. એટલે ભગવાન કહે છે દેહધારીઓ માટે તે ક્ષેત્રોમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે. અવ્યક્તા હિ ગતિર દુઃખમ, તો આ જે રસ્તો છે દુઃખ ભરેલો છે. આપણે પણ કોઈ જગ્યાએ ટ્રાવેલ કરતા હોઈએ છીએ, તો ટ્રાવેલ કરવામાં આપણને કોઈ એવી જગ્યાએ આવી જઈએ અને પછી આપણને ખબર પડે કે ભાઈ એક તો રસ્તો જે છે કાચી માટીનો છે અને ઉબડ ખાબડ વાળો છે, અને અહીંયાથી જવામાં બહુ ટાઈમ લાગશે આપણને. પણ પછી કોઈ મળે આપણને ને કોઈ કહે કે નહીં આ રસ્તે જાઓ તમે, ત્યાં એ રસ્તો જે છે એ બહુ પાક્કો ડામરનો છે અને ખૂબ સરસ રોડ છે, રોડ બનેલો છે, તો આપણે કયા રસ્તે જવાનું વિચારીએ. બટ નેચરલ છે કે આપણે જે એવા રસ્તે જવાનું વિચારીએ કે જે ટાઈમ આપણો બચાવે અને જે આપણે ઇઝીલી ગોઈંગ એટલે કે ઇઝી ગોઈંગ આપણે જઈ શકીએ, તો આપણે એવો રસ્તો પસંદ કરીએ. તો આપણે એ વિચારવાનું છે. અહીંયા ભગવાન જ આપણને કહે છે કે અષ્ટાંગ યોગ જે છે, ધ્યાન યોગ જે છે એ અઘરો છે, ઉબડ ખાબડ છે. 2 રસ્તા જે છે એ માર્યા સુધી પહોંચવાના જ છે, પણ આ રસ્તો જે છે એ આપણા દેહધારીઓ માટે ઉબડ ખુબડ વાળો છે. તો આપણે આ રસ્તે આપણે ધ્યાન યોગ કરે છે બધા લોકો, પણ આ જે બ્રહ્મ સુધી પહોંચે છે પછી આગળ પહોંચી શકતા નથી. પણ ભક્તિ યોગમાં તો આપણે અહીંયા ભૌતિક જગતમાં પણ ભગવાનની સેવા કરી શકીએ છીએ. આપણને આપણા ઘર સુધી આવ્યા ભગવાન આપણને આનંદ આપવા માટે વિગ્રહ પૂજા કરીને આપણે કેમ આ એ આનંદ ન લઈ શકીએ. ગોલોકધામમાં આપણે ક્યારે પહોંચીશું આપણને ખબર નથી. તો આપણે અહીંયા ભગવાને આપણને આપણા ઘર સુધી બિરાજમાન થયા છે, તો આપણે આ સેવા કરવાનો મોકો નહીં ચૂકવાનો. અને આપણે ઇન્દ્રિયોને કંટ્રોલ તો કરવાની નથી. આપણે ધીરે ધીરે આપણે તો કેવું સ્વાદિષ્ટ ભોજન બનાવી અને ભગવાનને એ પ્રસાદ ધરાવીને પછી એ સ્વાદ પણ લઈએ છીએ. પણ આ યોગીઓ હોય એ બધા તો ઇન્દ્રિય કંટ્રોલ કરવા માટે જેને કહેવાય ને કે બધું ચોડીને ખાતા હોય, તો આપણે એવું કરી શકવાના છે? નથી કરી શકવાના. આપણને તો જીભને ટેસ્ટ જોઈશે. તો આપણે તો અહીંયા આપણે ખૂબ સરસ જેને કહેવાય ને કે ભગવાનને ધરાવીને સ્વાદિષ્ટ ભોજન પણ કરી શકીએ છીએ. તો આ આપણે કરવાનું છે. ભક્તિ યોગ જે છે ખૂબ મહત્વનું અને સરળ છે. કેટલા સરસ શૃંગાર કરીએ ભગવાનને, એમાં આનંદ આવે. ભગવાનને ફૂલો ચડાવીએ, ભગવાનના કર્મ કરીએ તો બહુ આનંદ આવે. તો આ 5મો જે શ્લોક છે એના દ્વારા ભગવાને આપણને કહી દીધું. ભગવાન હવે કે છે જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી મારી સેવામાં લાગેલા રહી
અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે તેમના માટે હે પાર્થ હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થઉં છું. મૃત્યુ સંસાર સાગરાત ભગવાને કહ્યું. આ પહેલા પણ ભગવાને કંઈ કહ્યું હતું કે આ ભૌતિક જગત કેવું છે? હરે કૃષ્ણ, કોણ કહેશે ભૌતિક જગત કેવું છે? અહીંયા ભગવાને મૃત્યુ સંસાર સાગરાત કહ્યું, પણ પહેલા પણ ભગવાને આગળ કઈ કીધું છે આ ભૌતિક જગત માટે? આપણે ક્યાં રહી રહ્યા છીએ? હરે કૃષ્ણ. ભૌતિક જગત કેવું છે આપણા માટે? ભૌતિક જગતની વાસ્તવિક સમસ્યાઓ શું છે? અસ્વસ્થની પીપળાના વૃક્ષ જેવું જે નહીં ઊંધું પ્રતિબિંબ પડે છે, આભાસ. નહીં એમાં નહીં આભાસ એટલે જી જે પુરુષોત્તમ યોગમાં જે ઝાડનું ઉલટું પ્રતિબિંબ છે એના જેવું. હા ના માતાજી, અહીંયા મારો ક્વેશ્ચન જે છે એ અલગ છે. યસ, તમે ખૂબ સારો ટ્રાય કર્યો માતાજી. તો મૃત્યુ સંસાર સાગરાત કહ્યું ભગવાને અહીંયા. જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થઉં છું. તો ભગવાને આ ભૌતિક જગતને દુઃખાલય કીધું છે, ક્ષણભંગુર કહ્યું છે. પહેલા આગળના અધ્યાયમાં આપણે જોઈ ગયા કે આ ભૌતિક જગત જે છે આપણે જ્યાં રહી રહ્યા છીએ દુઃખાલય છે, અશાશ્વતમ, ક્ષણભંગુર છે. તો આપણે ક્યાં રહી રહ્યા છીએ? આપણે અહીંયા હોસ્પિટલમાં છીએ. બધા ખરાબ આદતો વાળા હોય ને એને આપણે ક્યાં રિહેબ સેન્ટરમાં મોકલતા હોઈએ છીએ, બરાબર ને? હા, તો આ આપણને અહીંયા સુધાર ગૃહમાં, રિહેબ સેન્ટરમાં આપણે રહી રહ્યા છીએ. આ કોઈ આપણે અહીંયા તો મહેમાન છીએ ખાલી ભૌતિક જગતમાં, અને લાઈનમાં ઉભા છીએ આપણે ટિકિટ લેવા માટે. આપણે અમ્યુઝમેન્ટ પાર્કમાં કોઈ જઈએ ને પછી ત્યાં ટિકિટ માટે ઉભા રહીએ ને લેવા માટે, તો આપણે આ ભૌતિક જગતમાં આપણે લાઈનમાં ઉભેલા છીએ કે ભાઈ આપણે ટિકિટ મળે ને જલ્દી જઈએ ભગવાનના ધામમાં. તો ભગવાને દુઃખાલય કીધું, અશાશ્વતમ કહેલું છે આ જગતને. તો આપણે વિચાર કરવાનો જરૂર કે ભાઈ અહીંયાથી આપણે પરમેનન્ટલી કેવી રીતે નીકળી જવું જોઈએ, અને ત્યાં જઈએ પછી ભગવાનના ધામમાં જઈએ પછી પુનર્જન્મ થતો નથી. તો અહીંયા ફરીથી ભગવાને આપણને જણાવી દીધું કે જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. અહીંયા પણ આ સંસાર કેવો છે? મૃત્યુ સંસાર સાગરાત. અને ભગવાન કહે છે હવે અહીંયા જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી, એમ કહ્યું. હવે અહીંયા ભગવાને કર્મનો ઉલ્લેખ કર્યો છે. તો આપણે કર્મના મહત્વના સિદ્ધાંતો જોયા હતા. કયા કયા હતા? કોઈને યાદ છે? હરે કૃષ્ણ. કર્મના મહત્વના આપણે સિદ્ધાંતો 3જા અને 5મા અધ્યાયમાં આપણે જોઈ ગયા હતા. કે ચાલો, તો કર્મનો પહેલો જે સિદ્ધાંત હતો, તો ભગવાને જસ્ટ આપણે પહેલાનું જે છે થોડું રિવિઝન કરીએ કે ભગવાનની આ જે સાકાર રૂપનું ભગવાને કહ્યું ને કે તો મૂર્તિ પૂજાને જે છે ને એ ભગવાનની મૂર્તિ જે છે ને એ ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે. અને એ પ્રમાણભૂત શાસ્ત્રોએ માન્યતા આપેલી છે ભગવાનની મૂર્તિ પૂજાને. અને અર્ચા વિગ્રહ દ્વારા ભક્તિની સેવાનો સ્વીકાર કરે છે ભગવાન. અને એ આપણા માટે સરળ હોય છે ભક્તિ યોગ. તો એ આપણે જાણવાનું છે. અને આપણે એક ઇસ્કોન મંદિરોમાં આપણે જઈએ ને તો ઘણીવાર દર રવિવારે છે ને ખીચડીનો પ્રસાદ પણ મળતો હોય છે. ખૂબ સુંદર એવી મીઠો પ્રસાદ હોય. તો આ દર રવિવારે દરેક ઇસ્કોન મંદિરોમાં ખીચડીનો પ્રસાદ બહુ સરસ મળે. તો આપણને કોઈ કહે શરૂઆતમાં કે ભાઈ ચલો તમને એક ખૂણામાં બેસીને એકાંતવાસમાં આપણે ધ્યાન યોગ કરવાનો છે, અને કોઈ આપણને બીજું કહે કે ભાઈ ઇસ્કોનના મંદિરે જઈને દર્શન કરવાના છે અને આપણે ખીચડીનો આ પ્રસાદ લેવા જવાનું છે. તો આપણે પહેલો રસ્તો કયો કરીએ કે ભાઈ નહીં, મંદિરે દર્શન કરવામાં આપણને આનંદ આવે, બરાબર ને? તો એવી રીતે. અને આ ખીચડીનો પ્રસાદ એટલો મીઠો હોય ને, મારા તો બાળકો જે છે ને એ દર રવિવારે ક્યારેક આમ જઈએ ને તો આના માટે જ આવતા હોય દર્શન કરવા માટે. ઘરમાં ખીચડી ન ખાય પણ ત્યાં જઈને એટલી સરસ આમ હોશે ખાઈ લે ખીચડી.
એટલો મીઠો લાગે એ લોકોને પ્રસાદ. તો આવું છે ભગવાન આમ આમ છે ને આમ આપણને ખેંચે એમની તરફ. તો આવું છે બધું. એટલે ભગવાને સ્પષ્ટ કહી દીધું કે સાકાર રૂપમાં મનને એકાગ્ર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે. એ મારી દ્રષ્ટિએ સિદ્ધ છે. અહીંયા પણ પાછું ભગવાન કહે છે કે સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી મારી સેવામાં લાગેલા રહી મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે તેમના માટે હે પાર્થ હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. તો ભગવાન જો કેવું સુંદર ચિત્ર છે. ભક્તને માટે હંમેશા ભક્તની ઉપર છે ને ભગવાનની વિશેષ કૃપા હોય છે. કેવી રીતે આપણે એક ઉદાહરણ પણ સમજાતા કે એક પિતા હોય એમના 2 પુત્રો હોય અને બે પુત્રોમાંથી પિતા પૈસા આપે છે તો એક પુત્ર જે છે જેને કહેવાય ને કે એની ઓલામાં મજા કરવામાં પૈસા ઉડાવી દે છે અને બીજો પુત્ર જે છે એ ભગવાન એ લાવી મીઠાઈ લાવે છે બહારથી અને મીઠાઈ લાવીને પછી ઘરે લાવીને કહે છે કે ભાઈ પિતા તમે પહેલા ખાઓ પછી હું ખાઉં છું. તો પહેલા પિતાને આપે છે અને પછી હું ખાઈશ. તો કયો પુત્ર વાલો લાગે ભગવાનને? બટ નેચરલ છે કે જે મીઠાઈ લાવીને પિતાને કહે છે કે પિતા નહીં પહેલા તમે ખાઓ પછી હું લઉં છું તમે પણ લો સાથે. તો આ ભગવાન જે છે ભક્ત માટે આવી રીતે વિશેષ કૃપા ધરાવે છે. ભક્તની ઉપર હંમેશા ભગવાનની વિશેષ કૃપા રહે છે અને ભગવાન પોતે જવાબદારી લે છે આ જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરવા માટે પોતે જવાબદારી લે છે. તો આપણે અનન્ય ભક્તિ કરવાની છે. ભક્તિ જે છે એ જેને કહેવાય ને કે રહસ્ય છે. ભક્તિની પ્રાપ્તિ થવી ને બહુ દુર્લભ છે. ભગવાન કહે છે ને બહુ નામ જન્મ નામ અંતે જ્ઞાનવાનમ પ્રપદ્યતે. અનેક જન્મો પછી જ્યારે જ્ઞાન થાય છે ત્યારે મારી શરણે આવે છે. આપણને કેમ આ ભગવદ્ ગીતાની ઈચ્છા થઈ તમે બધા લેવલ 2માં લેવલ 1માં કરીને લેવલ 2માં આવ્યા હજી આગળ જશો બધા લેવલ 3 પણ કરી રહ્યા છે. તો આ બધી ભગવાનની કૃપા છે આપણા ઉપર. આપણે આપણી જાતને ભાગ્યશાળી માનવી જોઈએ અને આપણે અનેક જન્મો પાર કરી અને આપણે આવ્યા છીએ. તો આ આપણે જાણવાની જરૂર છે. તો ભગવાન હવે કે છે કર્મનો અહીંયા ઉલ્લેખ કર્યો તો આપણે પાછું રિકેપ કરી લઈએ કે પહેલો જે મહત્વનો સિદ્ધાંત ભગવાને બતાવ્યો હતો તેમને કહ્યું હતું કે મનુષ્ય પોતાના જીવનના નિર્વાહ માટે પણ કર્મ તો કરવું જ પડશે. કર્મ કર્યા વગર મનુષ્ય જીવનનો નિર્વાહ પણ કરી શકતો નથી. તો એ પહેલો જે કર્મનો સિદ્ધાંત હતો એ આપણે જોયો હતો. આપણે મહત્વના સિદ્ધાંતોની જે 3જો ને 5મો અધ્યાય પૂરો કર્યો ને પછી આપણે એક એવા નોટ ડાઉન કરેલા. તો નિરંતર કર્મ તો આપણે કરતા જ રહેવાનું છે. કર્મ ક્યારેય છોડવાના નથી. બીજો સિદ્ધાંત હતો કે આપણે સ્વધર્મનું પાલન કરવાનું છે. ભગવાને આપણને જે પણ નિયત ડ્યુટીમાં મૂક્યા છે એમાં રહીને આપણે સ્વધર્મ નિભાવવાનું છે. એટલે આપણે પિતા પુત્ર ભાઈ બહેન ભાભી જે પણ રોલમાં છીએ આપણે એને પૂરી નિષ્ઠાથી એને નિભાવવાનો છે. સ્વધર્મનું પાલન કરવાનું છે. એવું નહીં કે ધકેલ પંચા 150 એટલે જેમ તેમ કરી નાખ્યું એવું નહીં. નિષ્ઠાથી કરવાનું છે. તો આ બીજો ગોલ્ડન રૂલ થયો. પહેલો આપણે સમજ્યા કે નિરંતર કર્મ કરતા જ રહેવાનું છે. ત્રીજો છે કે આપણે આપણા ગુણો અને સ્વભાવ પ્રમાણે આપણે કાબેલિયત પ્રમાણે અને આપણી એક્સપર્ટીઝ અને આપણી કાબેલિયત પ્રમાણે આપણે કર્મ કરવાના છે. એવું નહીં કે આપણે બીજાને જે બીજી જે વ્યક્તિ હોય એ આ ફિલ્ડમાં છે ને એને બહુ લાભ થયો એ ફિલ્ડમાં કે એને આ ભણી અને એને બહુ સારું કમાઈ શક્યો તો આપણે પણ એ કરવું જોઈએ. અત્યારે યંગસ્ટરમાં આ બધું બહુ ચાલી રહ્યું છે કે એટલે બધા ગાડરિયા પ્રવાહમાં ખેંચાઈ રહ્યા છે. પણ ભગવાને એ ત્રીજો રૂલ આપણને કર્મના સિદ્ધાંતનો શીખવાડ્યો હતો કે આપણે આપણા ગુણો અને આપણા સ્વભાવ પ્રમાણે કર્મ કરવા જોઈએ. આપણી કાબેલિયત પ્રમાણે આપણે કોપી નથી કરવાની. પછી ભલે ને એ કર્મ આપણું દોષપૂર્ણ હોય આપણે એમાં ભૂલો પણ કરીએ પણ તે છતાં પણ આપણે આપણા સ્વભાવ પ્રમાણે આપણી પ્રકૃતિ પ્રમાણે આપણે કર્મ કરવા જોઈએ. તો આ ત્રીજો રૂલ થયો. ચોથો રૂલ જે હતો એ ભગવાને કહ્યું હતું કર્મફળનો ત્યાગ કરવાનું કહ્યું ભગવાને.
એટલે આપણને ભગવાને આપણી ભક્તિ કરી અને સારા આપણે ભગવાનના કર્મ કરીએ એટલે તો ભગવાન આપણને ફળ આપે. તો એ ફળને આપણે શું કરવાનું છે? સ્વીકાર તો કરવાનો જ છે, પણ એ સ્વીકાર કરી અને પછી જે આપણે ધન, સંપત્તિ, શક્તિ, સામર્થ્ય જે પણ આપે એ આપણે પાછું ભગવાનના કર્મમાં લગાડવાનું છે. તો એને કર્મના ફળનો ત્યાગ થયો કહેવાય. અને આપણે જોઈ ગયા 5મા અધ્યાયનો 29મો શ્લોક આપણે વારે વારે મમરાવીએ છીએ. ભોક્તા રમ યજ્ઞ તપસામ, બધા યજ્ઞોનો સ્વામી કોણ છે? ભોક્તા કોણ છે? ભગવાન છે. સુપ્રીમ એન્જોયર કોણ છે? ભગવાન છે. અને આપણે પૂર્ણની સેવા કરવા માટે નિર્માયેલા છીએ, તો આપણે પૂર્ણની સેવા કરવાની છે. તો જે ફળ ભગવાનને અર્પિત કરીએ એ કંઈ ભગવાન રાખવાના નથી, એ આપણને આપણી પાસે જ રહેવાનું છે. પરંતુ એ સમર્પણનો ભાવ આપણામાં આવવો જોઈએ, સમર્પિત કરવાનો ભાવ જે છે એ આપણામાં આવવો જોઈએ. જો એ નથી આવતો તો પછી એમાં બંધનો ઉત્પન્ન થાય છે, અને આ બંધનો ઉત્પન્ન થાય એટલા માટે પછી આપણે પાછું જેને કહેવાય ને કે એ ફળ આપણે રાખ્યું અને એ ફળ આપણે ભોગવી લીધું, તો એ બંધન ઉત્પન્ન કરે. એટલે આપણી જો ધન સંપત્તિ જો ખાલી આપણા ભોગો ભોગવવા માટે વાપરીએ તો એમાં કર્મ બંધન ઉત્પન્ન થાય. એટલે હંમેશા ભગવાનનો ભાગ આપણે રાખવો જોઈએ. તો અહીંયા આપણે ભગવાને કહ્યું કે સર્વ કર્મ મારામાં અર્પિત કરીને, એટલે આપણે આ થોડુંક જે કર્મ તો કરવાના જ છે, પણ આ કઈ રીતે કરવાના છે એ આપણે સમજવાનું છે. તો આપણા ઘરમાં પણ જે પણ કંઈ આવે, પહેલું શરૂઆત થાય તો એ પહેલા આપણે ભગવાનનો ભાગ અલગ કાઢીએ. આપણે કંઈ પણ લાવીએ, ફળ, ફ્રૂટ, ડ્રાય ફ્રૂટ લાવીએ તો એમાંથી પહેલા ભગવાનનો ભાગ કાઢી નાખીએ કે નહીં, આ પહેલા ભગવાનને ધરાવવાનું છે, તો એ આપણે અલગ કરીએ. તો આવી નાની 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 ભાવનાઓ જો શરૂઆત થઈ જાય અને એ રીતે આપણે કર્મ કરતા થઈએ, આપણી આજીવિકા પણ પ્રમાણભૂત જેને કહેવાય ને કે એ રીતે આવી જોઈએ. ધન સંપત્તિ પણ ઘરમાં આવે તો એ પણ ઈમાનદારી અને પ્રમાણભૂત સ્તોત્ર દ્વારા આવી જોઈએ. તો આ બધું જરૂરી છે. એટલે બંધન કરતા ન થાય. તો તેના પર આપણે માટે હંમેશા ભગવાનને ફળ સમર્પિત કરવાનું છે. તો આ ગોલ્ડન રૂલ્સ આપણે જોયા હતા કર્મના સિદ્ધાંતોમાં. તો આપણે જો આ રીતે કર્મ કરીશું તો ભગવાન તત્કાળ તેષામહમ સમુદ્ધરતા ભગવાન કે છે. તો આપણને જો આવી રીતે કર્મ કરીશું તો ભગવાન તરત જ આ જન્મ મરણ રૂપી સાગરમાંથી ઉદ્ધાર કરનારા બનશે આપણા માટે. જેમ બાળકની સાર સંભાળ જેવી રીતે માતા પિતા રાખે છે અને બાળક પણ પોતાને સુરક્ષિત મહેસૂસ કરે, એવી રીતે આપણે પણ જો ભગવાનની ભક્તિ કરીશું ભગવાન તો આપણી પણ સાર સંભાળ ભગવાન આવી રીતે લે છે. એવું નથી કે પહેલા બધા ભક્તો, અનન્ય ભક્તો માટે જ ભગવાન આવે, આપણા માટે પણ ભગવાન આવે. તો હવેના જે 8 થી 12 શ્લોક છે એમાં ભગવાન જે છે એ ભક્તિના તબક્કાઓ સમજાવશે આપણને, અને ઓપ્શન આપે છે ઘણા ઓપ્શન આપે છે કે આપણે શું કરીએ અને ન કરી શકીએ, કે તું આ કર, પેલું ન કરી શકે તો તું આ કર. કેટલા બધા ઓપ્શન આજે તો આપે છે ભગવાન આપણને. તો ભગવાન કે છે મારામાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિત કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે, એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં સંદેહ નથી. તો ભગવાને પહેલો જે ઓપ્શન આપ્યો એ અનન્ય ભક્તિ કહ્યું. અનન્ય ભક્તિ એટલે કે જેને કહેવાય ને કે 24/24 કલાક જેને કહેવાય ને કે ભગવાન સતત ભગવાન આપણા વિચારોમાં હોવા જોઈએ, તો એને અનન્ય ભક્તિ કહેવાય. ખાતા પીતા ઉઠતા બેસતા ઊંઘતા ભગવાન પહેલા યાદ આવવા જોઈએ. કોઈ પણ કર્મ કરીએ એમાં સેન્ટરમાં પહેલા તો ભગવાન યાદ આવવા જોઈએ આપણને. તો એ અનન્ય ભક્તિ થઈ કહેવાય. તો આપણે અનન્ય ભક્તિ માટે આપણા ઘણા પુષ્ટિ માર્ગીય વૈષ્ણવો ઘણીવાર ઘણા સાથે પણ લઈને જતા હોય છે ભગવાનને. ઝાંપીજીમાં સાથે લઈને જાય. ભગવાનની સેવા છૂટવી ન જોઈએ. ભગવાન માટેનો વિચાર હંમેશા પહેલા કરે. મારા ભગવાન ભૂખ્યા રહેશે, હું નહીં હોઉં તો સેવા છૂટી જશે, કેટલું. એટલે પહેલા વિચાર ભગવાનનો આવવો જોઈએ. તો આપણે સંતો મહાત્માઓના પણ અનેક ઉદાહરણો જોયા આપણે કે કેવી અનન્ય ભક્તિ કરેલી. અને બેસ્ટ ઉદાહરણ તો આપણે જેની આ ભગવદ્ ગીતા દ્વારા આપણે જ્ઞાન લઈ રહ્યા છે, શીલા પ્રભુપાદ. આખું જીવન એમને કૃષ્ણમય, કેવું આમ
70 વર્ષની ઉંમરે પણ જ્યારે કોઈ બહાર નીકળવાની, ઘરની બહાર નીકળવાનો વિચાર ન કરે અને એ અમેરિકા જવા માટે પણ ગુરુનો આદેશ હતો અને ત્યાં પહોંચ્યા છે અને એ ગુરુના આદેશનું પાલન પણ કર્યું અને પછી જો 10 વર્ષમાં તો કેટલી બધી સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી. તો ભગવાન જ્યારે એક દ્રઢ નિશ્ચય જ્યારે કરીએ ને ત્યારે ભગવાન પણ હંમેશા અનુકૂળતા કરી આપે છે. તો આ જરૂરી છે. અનેક સંતો મહાત્માઓ આપણે જોયા છે. કુંતી માતાને આપણે પહેલા સમજ્યા કે કુંતી માતાને કેમ યાદ કરવાના, કેમ કે અનન્ય ભક્ત હતા ભગવાનના. નરસિંહ મહેતા તો નરસિંહ મહેતાના તો કામો જ ભગવાન કરતા. મીરાબાઈ આપણે જોઈ ગયા, સંત તુકારામ, ઘણા એવા સંતો મહાત્માઓ, આપણા જે ષડ ગોસ્વામીઓ જે છે, ઇસ્કોન સંપ્રદાયના મહાન આચાર્યો, એ પણ બધા જે છે એ પણ કેવી અનન્ય ભક્તિ બધાએ કરેલી છે. રૂપ ગોસ્વામી તો રૂપ મંજરી તરીકે ભગવાન રાધાજીના વિસ્તાર, રાધાજીના સાથે એમની સખીઓમાં પણ સહાય મદદનીશ તરીકે આવેલા છે. તો આવા અનન્ય ભક્તો હતા ભગવાનના. આપણે એક માધવેન્દ્રપુરીજીની પણ ઘટના જોઈએ છે લેવલ 1માં. તો કેવું રાત દિવસ ભગવાનના જાપ ને ભગવાનની ભક્તિ કરવામાં જ મસ્ત હોય છે. એમના ભૂખ તરસની પણ ભગવાન ચિંતા કરે છે. આપણે અત્યારે જોઈએ ને તો આપણા અત્યારની સિચ્યુએશનમાં થોડી આવી અનન્ય ભક્તિ કરવી ડિફિકલ્ટ છે. આપણા ઉપર ઘણી બધી જવાબદારીઓ છે, તો ડિફિકલ્ટ થોડી થઈ જાય. અત્યારના ગૃહસ્થીઓ માટે બધી થોડી ઘણી આપણને જવાબદારીઓ હોય એટલે ડિફિકલ્ટ થઈ જાય. પણ હંમેશા જો આપણે એક દ્રઢ નિશ્ચય કરીએ તો કરી શકીએ. પણ ભલે આપણે અનન્ય ભક્તિ આટલો ટાઈમ ન આપી શકીએ, ભગવાન તો સતતમ કીર્તયંતો મામ કે છે, પણ આપણે સતત ન કરી શકીએ, પણ મેક્સિમમ ટાઈમ ભગવાનમાં આપવાની આપણે કોશિશ કરવી જોઈએ. આપણી પાસે જો મહામૂલી સંપત્તિ હોય ને તો એ સમયની છે. સમય જે છે મહામૂલી સંપત્તિ છે, આપણી મૂડી છે. આપણી કરોડો રૂપિયા આપી દઈશું ને બધાને, ભગવાને સરખો સમય આપ્યો છે. કરોડો રૂપિયા આપી દઈશું ને તો 1 મિનિટ કોઈને ઓછી નથી થવાની, કોઈનામાં 1 મિનિટ વધારે નથી થવાની. એટલે હંમેશા આપણે ભગવાનને સમય આપવો જોઈએ. તો કેટલા ભગવાન દયાળુ છે, કૃપાળુ છે. એના માટે આપણે એક ઉદાહરણ જોઈએ કે અનન્ય ભક્તિ એટલે આવા તો સંતો થઈ ગયા, મીરાબાઈ, નરસિંહ મહેતા, પછી આપણા ષડ ગોસ્વામીઓ બધા, એ બધા અનન્ય ભક્તો. પણ બીજે જો ઓપોઝિટ જોઈએ ને આપણે, તો કંસ જે હતા, કંસ ભગવાનને મારવાના જ વિચારો કરતો હતો હંમેશા. કેમ કે એને ખબર હતી, આકાશવાણી થયેલી કે ભાઈ તારું દેવકીજીનું 8મું બાળક છે, મને મારવાનું છે. અને એ પછી આપણે એક લીલામાં જોયું કે ભાઈ નારદજી કંસ પાસે આવે છે અને પછી કંસનો વધ થવો જરૂરી હતો, કેમ કે દેવકીજી, વસુદેવજી જે છે જેલમાં હતા. તો એટલે નારદજી દ્વારા જ્યારે ખબર પડે છે કંસને કે ભાઈ હવે તો આ તો બાળકોની અદલા બદલી થયેલી હતી ને આ બધું જે પ્લાન થયેલો હતો અને બધું થઈ ગયું, અને એટલે કૃષ્ણને મારવાનો પ્લાન બનાવે છે. અને નિરંતર કૃષ્ણ જે છે એના વિચારમાં હોય છે. ઊંઘતા, ખાતા, પીતા એને બસ કે કૃષ્ણ મને મારવાનો છે, એટલે મારે એને મારવો છે. એટલે જેને કહેવાય ને કે 24 કલાક એનો નિરંતર, ભલે ખોટી રીતે વિચાર કરતો હતો, પણ તે છતાં પણ જો ભગવાન કેટલા દયાળુ ને કૃપાળુ છે, ભગવાને એને પણ મુક્તિ આપી છે. મુક્તિના પણ અમુક પ્રકાર છે, એને સારૂપ્ય મુક્તિ આપી છે ભગવાને. તો આ આપણે સમજવાનું છે. ભલે ખોટી રીતે યાદ કરતો તો શિશુપાલ, તો એ પણ હંમેશા જેને કહેવાય ને કે કૃષ્ણ માટે બહુ ખોટા વિચારો કરતો હતો, ઈર્ષા કરતો હતો. શિશુપાલની કથા બધાને ખબર છે. ભગવાનના ફોઈનો છોકરો હતો શિશુપાલ. 100 વખત અપશબ્દો બોલે છે, 101મી વખત ભગવાન સુદર્શન ચક્ર ચલાવે છે, અને એનું માથું જે વઢાયું એ ભગવાનના ચરણોમાં જઈને એનું એ પડ્યું, અને ભગવાને એને પણ મુક્તિ આપી છે. કેમકે એ પણ સતત કૃષ્ણની વિચારોમાં જ, એ પણ ખોટા વિચારો કરે પણ હંમેશા કરે કૃષ્ણના જ વિચારો. તો એ વિચારો કે ભગવાન આવી રીતે જે વિચારો કરે છે એને પણ મુક્તિ આપે છે. તો આપણા ભક્ત જો આપણે કરીએ તો આપણે તો પહોંચી જ જઈ શકીએ આ જન્મમાં. તો આપણે ટાર્ગેટ રાખવાનો છે કે હંમેશા ભગવાનના આ જન્મમાં જ આપણે જાગ્યા ત્યારથી સવાર કરવાની છે કે ભાઈ હવે જાણી ગયા કે ભગવાન આપણે આ જન્મ મરણના ચક્રમાં ફસાવાનું નથી, આપણે પહોંચી જવાનું છે ભગવાનના ધામમાં.
તો બીજો ઓપ્શન ભગવાન કે છે, હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરે તે રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. પેલું કીધું અનન્ય ભક્તિ. હવે બીજો ઓપ્શનમાં કે છે ભગવાન કે તું અનન્ય ભક્તિ ન કરી શકે તો પછી વિધિ વિધાનોનું પાલન કર. વિધિ વિધાનો એટલે કે જે શાસ્ત્રોમાં નિયમો આપેલા છે કે કઈ રીતે ભક્તિ સેવા કરવી જોઈએ, તો એ વિધિ વિધાનોનું પાલન કર. તો હવે આ વિધિ વિધાનોનો કયા? તો આપણે શાસ્ત્રોમાં કહ્યું છે, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ, મંગલા આરતી કરવી જોઈએ, 16 માળા જપમાળા કરવી જોઈએ, ભગવાનને ભોગ લગાવવો જોઈએ, ભક્તિમય સેવા કરવી જોઈએ, ભગવદ્ ગીતા વાંચવી જોઈએ, ભાગવતમ નું જ્ઞાન લેવું જોઈએ, પઠન કરવું જોઈએ. તો આ બધા વિધિ વિધાનો થયા કહેવાય. તો આ રીતે તો ભગવાન કે છે, ભલે ભગવાન એમ બી કહી રહ્યા છે કે ભલે પ્રેમ હોય કે ન હોય, પણ તું તે છતાં પણ તું કર, એકવાર વિધિ વિધાનોનું પાલન કરીશ ને આ બધું કરીશ તો ધીરે ધીરે મારી પાસે આવીશ તું. અને આપણે જોયા ભક્તિ સેવાના 9 તબક્કાઓ છે. પહેલા શ્રદ્ધા ડેવલપ થાય, પછી જેને કહેવાય ને કે શ્રદ્ધા ડેવલપ થાય પછી આપણે સાધુ સંગ કરીએ, ભક્તોનો સંગ કરીએ, પછી જેને કહેવાય કે થોડી સ્થિરતા આવે, નિષ્ઠા આવે, પછી આપણે એમાં આસક્તિ થતી જાય, આસક્તિ થાય પછી આપણને એમાં ટેસ્ટ ડેવલપ થાય અને પછી ભાવ આવવાનો શરૂ થાય. અને એ પછી જેને કૃષ્ણ પ્રેમ તો બહુ લાસ્ટમાં છે. તો આપણે આ વિધિ વિધાનોનું પાલન કરવાનું. ઈશ્વર માટેનો પ્રેમ હંમેશા બધાના હૃદયમાં સુષુપ્ત અવસ્થામાં ધરબાયેલો પડ્યો હોય છે, કેમ કે આપણે ભગવાનના અંશ છીએ. આપણે જોયું કે સોનાના રજકણો જે છે એ સોનાનો એક જ ભાગ જ છે, પછી આગના જે તણખલાઓ હોય એ પણ આગનો એક ભાગ જ છે. તો એવી રીતે ભગવાનના જેવા દિવ્ય પ્રકૃતિ જે છે આપણી ધરબાયેલી પડેલી હોય છે, પણ દિવ્ય ગુણો જે હોય એ ભગવાન આપણા ધરબાયેલા સુષુપ્ત અવસ્થામાં પડ્યા હોય, પણ જે આત્મા જે છે મોહ માયા અને પ્રકૃતિના બદ્ધ ગુણો દ્વારા બદ્ધ થયેલો હોય છે આત્મા. એટલે આપણે આપણી સ્વરૂપ અવસ્થાને ભૂલી જઈએ છીએ. આપણે ઓળખી નથી શકતા કે આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ, આપણે શું કરવાનું છે ને ક્યાં જવાનું છે. તો ભક્તિ છે સુષુપ્ત કુદરતી કૃષ્ણ પ્રેમને પુનઃ જાગૃત કરવાની પદ્ધતિ છે, અને આ ભક્તિના અભ્યાસ દ્વારા જ શક્ય બને છે. હવે ભગવાન ત્રીજો ઓપ્શન આપે છે કે જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કરી ન શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. તો ભગવાને કીધું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો પછી મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. જો કેટલા ભગવાન દયાળુ ને કૃપાળુ છે, એક સ્ટેપ નીચે ઉતરતા ગયા. તો કર્મ કેવી રીતે કરવા ભગવાન માટે? તો આપણે અહીંયા બાજુમાં પણ ચિત્ર જોઈ રહ્યા છે કે કોઈ વ્યક્તિ જે છે મંદિર બનાવવાના મંદિર બનાવવાના પ્રોજેક્ટમાં આ કરી રહ્યા છે. તો આપણે અનેક રીતે આપણે કરી શકીએ. કૃષ્ણ ભક્તિનો પ્રચાર કરી શકીએ, પછી આ જ્ઞાન લેવા જેવું તમને લાગ્યું તો આપણે બીજાને પ્રોત્સાહિત કરી શકીએ. તો મંદિરના કાર્યમાં આપણે ફાળો આપી શકીએ, મંદિર બાંધવાના કાર્યમાં ફાળો આપી શકીએ. દરેક કાર્યમાં આપણને જમીન, સંગઠન, ટીમ વર્ક, શ્રમની પણ, મહેનતની પણ જરૂર પડે છે. કોઈ પણ કાર્યમાં જોઈ લો આપણે કે એના માટે સ્થાન જરૂરી છે, મૂડી, પૈસા જરૂરી છે. તો આ બધામાં આપણે આવા બધા સેવા કાર્યોમાં પણ આપણે ફાળો આપી શકીએ. ધન સંપત્તિ આપણે કૃષ્ણ ભાવનાના પ્રચાર માટે પણ આપી શકીએ. તો આપણે પણ ઘણા બધા આપણા ટીચર્સ, વોલેન્ટિયર્સ ને બધા કામ કરી રહ્યા છે. શેના માટે? તો આ ભગવાનના કર્મ કરી રહ્યા છે. તો આ રીતે આપણે કર્મ કરવું જોઈએ ભગવાન માટે. યુદ્ધમાં પણ ભગવાન અર્જુનજીને કહી રહ્યા છે કે ભાઈ તું મારા માટે કર્મ કર. યુદ્ધની ઈચ્છા ભગવાનની હતી અને ભગવાન કહી રહ્યા છે કે તું મારા માટે કર્મ કર, તું પરિણામની ચિંતા નહીં કર, ફળ આપવા વાળો હું છું. 64 કરોડ લોકો યુદ્ધમાં હણાયા છે અને ભગવાને બધાને મુક્તિ આપેલી છે. તો ભગવાન કે છે મારા માટે કર્મ કરવાથી પણ તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરી શકીશ, અર્જુનજીને કહી રહ્યા છે. પણ અર્જુનજી જે છે મૂંઝવણમાં મુકાયેલા છે, એટલે એમને ભગવાન જે કહી રહ્યા છે ને બધું દ્વિઅર્થી લાગી રહ્યું છે, એટલે સમજી શકતા નથી જલ્દીથી. એ પછી વિશ્વરૂપ જોયા પછી, જેને કહેવાય ને કે
પ્રોપર મોહ જે છે એમનો દૂર થઈ ગયો છે. હવે ભગવાન કહે છે જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા પણ અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મોના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. તો હવે ભગવાન પાછો હવે ચોથો ઓપ્શન આપી રહ્યા છે કે મારી ભાવનામાં એટલે કે કર્મના ફળનો ત્યાગ કર. પહેલું કીધું અનન્ય ભક્તિ કર, બીજું કીધું વિધિ વિધાનોનું પાલન કર, ત્રીજું કીધું કે મારા માટે કર્મ કર, અને હવે ચોથું કહી રહ્યા છે કે કર્મના ફળોનો ત્યાગ કર. જો એ પણ 3 ઓપ્શનમાંથી કંઈ ન કરી શકે તો તું કર્મના ફળોનો ત્યાગ કર. તો આ કર્મના ફળોનો ત્યાગ કેવી રીતે કરવાનો? તો આપણે ઘણીવાર આપણા જીવનમાં ઘણું બધું આપણને એમ થાય કે ભાઈ ધન એકઠું થઈ ગયું છે, બધું આપણું જીવન પણ સિક્યોર થઈ ગયું છે, તો આપણે પછી શું કરીએ કે ભાઈ હવે તો મૃત્યુ તો નિશ્ચિત જ છે, આપણે થોડું પુણ્યનું ભાથું બાંધી લઈએ. તો આપણે પછી શું કરીએ, ઘણીવાર વિચારીએ ને કે જરૂરિયાત વાળાને મદદ કરીએ, આપણે અનેક સંસ્થાઓમાં આપીએ, વૃદ્ધાશ્રમમાં આપીએ, હોસ્પિટલમાં આપીએ, અનાથાશ્રમમાં આપીએ, ઘણી એવી ધર્માદાર સંસ્થાઓ છે તો ત્યાં આપીએ, બાળકોની સંસ્થા હોય તો ત્યાં આપીએ, ઘણા પાછા દાન પુણ્ય ઘણું કરીએ, પછી અનેક જગ્યાઓ છે બધી આપવા માટે. ઘણા જીવદયા કરે, ગૌશાળામાં આપે, પછી પાંજરાપોળમાં આપે, પોતાની જ્ઞાતિમાં સમાજમાં આપે. તો આ જે આપણે કરીએ છીએ પણ એ ભૌતિક દ્રષ્ટિ થઈ ગઈ આપણી. તો આપણે આપણી જે એટલે આ કર્મનું ફળ જે છે એનો આપણે ત્યાગ કરીએ કે આવી સંસ્થાઓમાં આપીએ કે ક્યાંય પણ આપીએ તો આપણે શું કરીએ છીએ કે કર્મના ફળનો આપણે ત્યાગ કરી રહ્યા છે. આપણે આપણી સ્ટ્રગલ દ્વારા કે આપણી મહેનત દ્વારા જે પણ આપણને ભગવાને ફળ આપ્યું છે, પુરુષાર્થની શક્તિ ભગવાન જ આપે છે, પણ એ જે આપેલું છે ભગવાને એ આપણે એનો ત્યાગ કરી રહ્યા છીએ. તો આને ત્યાગ કહેવાય. પણ ઘણા લોકો ત્યાગ કરી શકે ને ઘણા લોકો નથી પણ કરી શકતા. જીવ જ ન હોય, છાતીએથી છૂટે જ નહીં. આપણે ઘણીવાર આવા વાક્યો બોલતા હોઈએ છીએ કે ભાઈ આને તો છાતીએથી છૂટતું જ નથી. જીવ જ ન હોય એવા માણસોનો ઘણીવાર એવા આપણે ઉદાહરણ જોયેલા છીએ. જીવ ન હોય કે છોડી શકે. ઘણાને ઘણું આપ્યું હોય પણ જેને કહેવાય ને કે છૂટી ન શકે, ન છોડી શકતા હોય. પરંતુ આ જે ત્યાગ જે છે એ આપણી ભૌતિક દ્રષ્ટિ થઈ ગઈ. તો ભગવાન કે છે કર્મના ફળનો ત્યાગ દિવ્ય અને આધ્યાત્મિક ક્યારે બને કે જ્યારે આપણે ભગવાનના કર્મ માટે, ભગવાનની પ્રસન્નતા અર્થે, ભગવાનની ઇન્દ્રિયોની સંતૃપ્તિ અર્થે આપણે જો કરીએ તો એ ભગવાન સાથે જોડાયેલું જે કર્મ જે છે આપણું એ દિવ્ય થઈ જાય છે ને આધ્યાત્મિક થઈ જાય છે. એ આપણે પહેલા પણ જાણી ગયા છીએ. તો આ જે ત્યાગ પણ કરીએ તો આ ત્યાગ પણ કૃષ્ણ ભાવના મૃતમાં કરવો જોઈએ. કર્મના ફળનો ત્યાગ એટલે કે જે પણ ધન સંપત્તિ, જે પણ આપણને શક્તિ આપણી પાસે છે, સામર્થ્ય છે, તો એ આપણે ભગવાનના કર્મોમાં કરવો જોઈએ, આધ્યાત્મિક કર્મોમાં આપણે લગાવવો જોઈએ. તો એને કર્મના ફળનો ત્યાગ કહેવાય. બાજુમાં ચિત્ર છે, નંદ બાવાનું દ્રશ્ય છે. જ્યારે ભગવાને જન્મ થયો ભગવાનનો, ત્યારે નંદ બાબાએ 2 લાખ ગાયો દાનમાં આપેલી છે. અને જે ભગવાનના દર્શન કરવા માટે આવ્યા એ બધાને પણ ઘણું દાન કરેલું છે. નંદ બાબા પાસે 9 લાખ ગાયો હતી. 9 લાખ ગાયો, તમે વિચારો આટલા બધી ગાયને ભગવાન ચરાવવા જતા રોજ, અને કેટલી બધી વૃંદાવનમાં ભગવાને લીલાઓ કરેલી છે. તો ભગવાન એક એક સ્ટેપ નીચે ઉતરતા જાય છે. હવે ભગવાન કહે છે જો તું આ પ્રક્રિયા અપનાવી ન શકે તો જ્ઞાનોપાર્જનમાં પરોવાઈ જા. જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાનથી પણ કર્મનો ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પ્રાપ્ત કરી શકે છે. તો ભગવાન હવે કહે છે કે જ્ઞાન જે છે, ભક્તિ માર્ગના આ બધા જે ઓપ્શનનો તું સ્વીકાર ન કરી શકે કે તું તારી અનુકૂળતા ન હોય તો તું જ્ઞાન પાર્જનમાં પરોવાઈ જાય, એટલે કે જ્ઞાન લેવાનો પ્રયત્ન કર. અને ખરેખર જો આ ભક્તિ માર્ગના ઓપ્શનનું પાલન નથી કરી શકતા તો તેઓ જ્ઞાનોપાર્જન કરે એ વધારે બેટર છે, કારણ કે જ્ઞાન દ્વારા જ મનુષ્ય પોતાની સાચી સ્વરૂપ અવસ્થાને જાણી શકે છે, સમજી શકે છે. અને એ પછી જ્ઞાન આવે પછી એ ધ્યાનની અવસ્થા સુધી પહોંચી શકે.
એટલા માટે ભગવાન કહી રહ્યા છે કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે, ધ્યાનથી કર્મ ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. એટલે ધીરે ધીરે આપણે આવી સંસ્થાઓમાં આપીએ કે કંઈ પણ કોઈ જગ્યાએ આપીએ છીએ તો એ આપણી ત્યાગની ભાવના કેળવાય છે ધીરે ધીરે. એટલે એ પણ ભગવાન કે છે, એ પણ શું થયું કહેવાય, સકામ કર્મ થયા કહેવાય. ભૌતિક દ્રષ્ટિથી આપણે આપી રહ્યા છીએ અને આપણી કોઈ જેને કહેવાય ને કે સુષુપ્ત મનમાં આપણા મનના કોઈ એક ખૂણે એવી ઈચ્છાઓ રહેલી હોય છે કે ભાઈ આપણે પુણ્ય કાર્યો આટલા કરીશું તો આપણને એનો ફાયદો થશે, ભગવાન આપણને જેને કહેવાય ને કે સારી પાછી બીજું જે આપણે વધારે ધન સંપત્તિ જોઈતી હોય કે એના માટે કંઈ પણ રીતે ભગવાન ફળ આપશે આપણને, એવી એક આપણે મનના ખૂણે એક ઈચ્છા પણ રહેલી હોય છે. તો ભગવાન અહીંયા કહી રહ્યા છે પણ આપણે નિષ્કામ કર્મ જ કરવું જોઈએ. તો આ રીતે ભગવાન આપણને સમજાવી રહ્યા છે. તો આ ત્યાગની જે ભાવના જે છે એ ધીરે ધીરે આપણે કેળવવી જોઈએ. હંમેશા આપણી પાસે હોય તો આપણે જરૂરિયાતવાળાને મદદ કરવી જોઈએ. આપણે જાણ્યું કે માનવ સેવા એ પ્રભુ સેવા નથી. માધવની સેવા તો કરવાની જ છે, પણ માનવ સેવા એ પ્રભુ સેવા ક્યારે કહેવાય કે આપણે એ વિચારીએ કે જે સામેવાળી વ્યક્તિને જે દુઃખ પડી રહ્યું છે કે કંઈ પ્રોબ્લેમ છે તો એના હૃદયમાં પણ પરમાત્મા રહેલા છે અને પરમાત્માને દુઃખ પડી રહ્યું છે, ભગવાન પરમાત્માને આપણે મદદ કરવાની છે અને એ દુઃખી થઈ રહ્યો છે, એને કંઈ પ્રોબ્લેમ છે તો એ પરમાત્મા દુઃખી થઈ રહ્યો છે, એના હૃદયમાં પણ પરમાત્મા રૂપે ભગવાન રહેલા છે. બાકી જો અત્યારના બધા ઘણા એનજીઓ એવા ચાલે છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ પ્રભુ સેવા, ને ઘણા એનજીઓ આ સ્લોગન ઉપર અત્યારે ચાલી રહ્યા છે. પણ એવું નથી, માનવ સેવા એ પ્રભુ સેવા નથી. માનવ સેવા તો કરવાની જ છે, બધાના દુઃખે દુઃખી થવાનું જ છે, બધાના સુખે સુખી થવાનું છે. પરંતુ આપણે આ સમજવાનું છે કે જો માધવ સેવા નહીં કરીએ તો આપણે સનાતન ધામમાં, ભગવાનના ધામમાં પહોંચી નહીં શકીએ. તો ઘણાની જિંદગી ખાલી ખાવા પીવા અને ઊંઘવા અને ફેમિલીને સાચવવામાં જ જતી રહેતી હોય છે, પરંતુ શરીરને સાચવવામાં જાય. તો આ રીતે આપણે સમજવાનું છે કે ભગવાનની ભક્તિ કરવાની છે આપણે. એટલે ભગવાને ઘણા બધા ઓપ્શન આપ્યા, 6 ઓપ્શન આપી દીધા અને ભગવાને કહ્યું તો પહેલા તો ભગવાને જો જ્ઞાનને નીચે મૂક્યું છે, સૌથી નીચે જ્ઞાનને મૂક્યું છે ભગવાને. તો જ્ઞાન લઈશું, એમાં ચિંતન કરીશું, અભ્યાસ કરીશું, પરંતુ જો એ અભ્યાસ છોડી દઈશું, જ્ઞાન લેવાનું છોડી દઈશું તો એ ધીરે ધીરે પાછું સમય જશે, ભૂલાતું જશે બધું. એટલે એમાં પણ અભ્યાસ તો જરૂરી જ છે, ચિંતન મનન તો કરવું જ પડશે, પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ કરવું જ પડશે. એટલે ભગવાને જ્ઞાનને લાસ્ટમાં મૂક્યું છે. ભલે જ્ઞાન હોય ન હોય, ભગવાન પ્રત્યે પ્રેમ હોય ન હોય, પણ આપણે જો બધા વિધિ વિધાનનું પાલન કરીએ, ભક્તોનો સંગ કરીએ તો પણ કદાચ આપણને બધાનું સાંભળીને પણ ઘણા લોકો ભક્તિમાં આવી જતા હોય છે. ભલે જ્ઞાન હોય કે ન હોય, ભગવદ્ ગીતાનું જ્ઞાન હોય કે ન હોય, તો પણ ઘણીવાર ઘણા ભક્તો એવા છે કે ભક્તિમાં આવી જાય છે અને પછી જેમ જેમ ભક્તિમાં આવી જાય એ હાયર લેવલ ઉપર પણ પહોંચી ગયા છે. તો આ રીતે જ્ઞાન જે છે જરૂરી નથી. ભગવદ્ ગીતા જાણવા માટે કે ભક્તિ કરવા માટે ગીતાના શ્લોકો મોઢે આવડવા જોઈએ એ જરૂરી નથી. નહીં આવડતા હોય તો પણ આપણે ભક્તિ તો કરી શકીશું, ભગવદ્ ગીતાને જાણી શકીશું. એ પછી આવે છે ઉપર ધ્યાનને મૂક્યું, પણ ભગવાન કે છે ધ્યાન કરતા પણ સકામ કર્મ ઉપર મૂક્યું. હવે સકામ કર્મ એટલે આપણી કોઈ ઈચ્છા અને સ્વાર્થ માટે ભગવાનની ભક્તિ કરીએ તો પણ ભગવાન કે છે કે ભાઈ ચાલો તું એ પણ કર, પણ એ બાને પણ તું મારી પાસે તો આવે છે, તારા કોઈ ઈચ્છા સ્વાર્થ માટે પણ તું મારી પાસે આવે છે. આપણે જોયું તું કે કેવા લોકો શરણાગત થાય છે ભગવાનને, દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ, જ્ઞાની. એટલે કંઈ મેળવવાની આશા માટે પણ આપણે જઈએ છીએ ભગવાન પાસે, તો એ સકામ કર્મ થયું કહેવાય. તો ભગવાન એનાથી પણ ઉપર નિષ્કામ કર્મને મૂકે છે અને એનાથી પણ ઉપર સાધના ભક્તિને મૂકે છે અને પછી તો સૌથી ઉપર તો અનન્ય ભક્તિ. ઘણીવાર આપણા પુષ્ટિમાર્ગીય વૈષ્ણવો જે હોય બધા ભગવાનને લઈ લઈને સાથે જતા આવતા હોય તો ઘણા લોકો કે આ તો બધું શું વેવલા વેડા છે, પણ એ એવા લોકો સમજી ન શકે કે આ અનન્ય ભક્તિ છે કે ભાઈ મારા ભગવાનનું બધું છૂટી જશે, એક દિવસ પણ સેવા વગર ન છૂટવો જોઈએ. આ અનન્ય ભક્તિ થઈ કહેવાય. તો ભગવાને આપણને આ
લેવલ સમજાવ્યા ભક્તિ યોગના, અને આપણે ખૂબ સરસ રીતે સમજવાના છે. અને ભગવાનની અનન્ય ભક્તિ જો કરી શકીએ તો બેસ્ટ છે, પણ એ પણ ન કરી શકીએ તો આપણે જે સાધના ભક્તિ ભગવાને સમજાવેલી છે, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું, આપણે મહામંત્રના જપ કરવાના, ભગવાનને ભોગ લગાવી અને આપણે પ્રસાદનું ગ્રહણ કરવાનું, તો આ બધું આપણે કરી શકીએ. તો ધીરે ધીરે પછી આપણે પ્રોગ્રેસ કરીએ. આપણી સ્પિરિચ્યુઅલ લાઈફ, આપણો આધ્યાત્મિક પ્રોગ્રેસ જે છે આપણે વધારવાનો છે, અને આ બધું કરતા રહેવાનું છે. જો ભક્તિની પણ પ્રેક્ટિસ છોડી દઈશું ને તો એ પણ પછી જેને કહેવાય ને કે પછી આપણે પતન થાય. તો આપણે આમાં પણ અભ્યાસ જરૂરી છે. હંમેશા સક્સેસ જે હોય છે ને એ સ્ટ્રગલ પછી મળતી હોય છે. કોઈ પણ કાર્ય જોઈ લો, એમાં મહેનત, પુરુષાર્થ તો જોઈએ જ છે. તો એવી રીતે ભક્તિમાં પણ આ જરૂરી છે. ભક્તિને પણ સતત જો કરતા રહીશું ને તો આપણને એ ભગવાન સુધી આપણને લઈ જશે. નહીં તો એકવાર છોડી દીધું તો પછી જેને કહેવાય ને કે વાર્તા પૂરી. તો આ આપણે નથી કરવાનું. આપણે અનન્ય ભક્તિ સુધી આવી શકીએ, આપણે શુદ્ધ સત્વ સુધી આવી શકીએ, એનો ટ્રાય કરવાનો છે. તો આ સાથે આજનો આપણે અહીંયા અધ્યાયને વિરામ લઈએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી. હરે કૃષ્ણ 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 હરે હરે. હરે રામ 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 હરે હરે.